બસોની મેલડી આવજે મારો અંધારાનો ગાતાઓન મારું ઘરનું માતન બહુ મોટું વિશ્વા ભરો હોયાઓન મોજન હવારાઓ આરતીની વેળાયાઓ સહીસા ઘોડીના માલિક તમે કરો એવું ઘણો ન કરવું છે પણ બાપ વધોહી તમારા જેવું થાય નહીં બાપે બાપનો બેટા એ બેટા ઓ ભાઈ જમોનો જોતો રહેવાનો દુનિયામાં કોઈ દાણો પાછા જાય પડવા દો તો તમારી માતા નહીં કહેવાની બા આવો મારી મહોણી આવો માં મોહણીએ મરેલો મરદો બેઠો કરનારી અનગણના યારાની હાથિયા ખડકણીઓ મારી સાવલી બંગલા તું એ નોમરા શિવ મલનારી કા ભાઈ ભુવાજીના જીપના ટેરવે બત્રી બોલે છત્રી વાતના જવાબો પાળ તો મારી મહોણી પાળ વિદ્યાનો ભણેલો અંતર મંતર જાદુ કરતો હોય પણ બરાબર મારા ભુવાની કલમો લૂંટતો હોય પણ બરાબર મારી મહોણી આવે એટલે એની વિદ્યાને અરર કહેશે કે બંધ થઈ જવું પડે બા પાવર વાળાનો પાવર ઉતારનારી મારી મહોણિયા ઓરો જોગી
મેલડી આવો ભરજે વિહિવી ગોમ બોયડો નો કંપો ડોશી માં રહેતો રરકે એકનો એકનો દીકરો મજૂરી કરવા જાય દીકરાનો લગ્ન કરે 15 20 વર્ષનો ટેમ વઈ જેલો અને બરાબર કે શકે માવો ભરજે દીકરાના ઘેર એકની એક દીકરી મોની હતી અને બરાબર કે શકે ગણાઈ મોટી કરેલી ખરાટે में રર કેસે કે દીકરાના ભાઈબંધોએ ચાલ રમીને દીકરાને નોકરી બંધ કરાયો કંપની સીઝન જતી રેલી રૂપિયા વપરાઈ જેલા બાપ અને દીકરીનું હક પણ જોવાયા હક પણ નક્કી થઈ ગયું 6 મહિના પછી તારીખ કઢાઈ ડોશીમાં ચિંતામાં પડ્યો કે આજ મારા દીકરાને નોકરી ચાલુ નહીં રૂપિયો ચોથી આવશે એ દાડા પહોંચી ઠોના ગોખલે પૂજેલી રર કેસે કે રાતનો દાડો આ મેરડીના ભરોહે કંપામ રર કેસે કે રખો પોકરનારી મેરડીની બાધા રાખી કે મારું રૂપિયોની ફુવા સગવડ નહીં પણ બરાબર આ 3 મહિના પછી આ અવસર લેવાનો છે રંગે ચંગે અવસર પતી જાય તો એક સીઝન નો ખર્ચો કરી નાખવાનો થાય તો કરી નાખવાનો પણ મારી મેરડીની રંગે ચંગે આવી જાતર કરવાની આવી બોલી ડોશી માં એ કરી પાવડિયા ખમાતો ન રો